નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ચેપ્ટર 5 બર્ડ્સ ભણીશું. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક બર્ડ્સ એટલે પક્ષીઓના ચિત્રો આપેલા છે. તમારે મારી સાથે આ સ્પેલિંગ બોલતા જવાનું છે. જુઓ, આ શેનું ચિત્ર છે? મરઘી. HEN, હેન એટલે મરઘી. ત્યારબાદ આઉલ, OWL, આઉલ એટલે ઘુવડ. ત્યારબાદ COCK, કોક એટલે કૂકડો. બોલો જોઈએ, COCK, કોક એટલે કૂકડો. ત્યારબાદ CROW, ક્રો એટલે કાગડો. ત્યારબાદ આ શેનું ચિત્ર છે? બતક. DUCK, ડક એટલે બતક. ત્યારબાદ સફેદ કલરનું મસ્ત હંસનું ચિત્ર છે. SWAN, શ્વાન એટલે હંસ. ત્યારબાદ કબૂતર તો બધાએ જોયું જ છે ને, તો બોલો DOVE, ડવ એટલે કબૂતર. ત્યારબાદ પોપટનું ચિત્ર છે. PARROT, પેરેટ એટલે પોપટ. આ શેનું ચિત્ર છે? રોજ તમારા ઘરે આવે છે ને, ચકલી. SPARROW, સ્પેરો એટલે ચકલી. ત્યારબાદ આપણું રાષ્ટ્રીય પક્ષી મોર. તો સ્પેલિંગ બોલો, PEACOCK, પીકોક એટલે મોર. ત્યારબાદ આ ગરુડનું ચિત્ર છે. ગરુડને ઇંગ્લિશમાં ઈગલ કહેવાય. તો સ્પેલિંગ બોલો, EAGLE, ઈગલ એટલે ગરુડ. ત્યારબાદ આ શેનું ચિત્ર છે? બગલું. બગલુંને ઇંગ્લિશમાં સ્ટ્રોક કહેવાય. તો સ્ટ્રોકનું સ્પેલિંગ બોલો, STORK, સ્ટ્રોક એટલે બગલું. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા સ્પેલિંગ તમને નોટમાં 3 વખત લખવાના છે. થેન્ક યુ.